જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તામાંના વૈષ્ણવ 110માં એક બ્રાહ્મણી છાણાવાળી. હવે શ્રી ગુસાઈજીની સેવકીની એક બ્રાહ્મણી છાણાવાળી અડેલની રહીશ તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ તામસ ભક્ત છે. લીલાબાઈનું નામ અનન્યા છે અને એ મેનાથીને પ્રગટી છે, તેથી એમના ભાવરૂપ છે. એમનો જન્મ અડેલમાં એક બ્રાહ્મણ પરિવારમાં થાય છે. 5 વર્ષની વયે એનું લગ્ન જાતિના એક છોકરા સાથે થાય છે. કેટલાક દિવસ પછી ફાટી નીકળેલો શીતળાનો રોગચાળો એના ધણીને ભરખી જાય છે અને તે 25 વર્ષની ભર યુવાન વયે વિધવા બને છે. તેથી તે પિતૃગૃહે આવીને હવે રહે છે. કેટલાક દિવસ પછી એના માતા પિતા પણ પરલોકવાસી થાય છે. તે ઘરમાં એકલી રહે છે. દિવસો બધાય આવી રીતે વીતે નહીં અને ત્યારે પડોશણ તેને વૈષ્ણવ મંડળીમાં તું જાયા કર કે ત્યાં ભગવદ વાર્તા ખૂબ સારી થાય છે. પછી તે આ મંડળીમાં હવે જવા લાગી. તે વૈષ્ણવના સંગથી શ્રી ગુસાઈજીની સેવકની થાય છે. તો વૈષ્ણવો તેમના સંગથી ને અહીંયા વૈષ્ણવે સલાહ દીધી અને વૈષ્ણવ મંડળીમાં જવા લાગી અને એમના સંગથી ને તે હવે શ્રી ગુસાઈજીની સેવકની થાય છે. તો જેનું કોઈ હોતું નથી ને એના ભગવાન હોય છે, બરાબર ને? એમનો વાર્તા પ્રસંગ આજે આપણે જોઈએ. શ્રી ગુસાઈજીએ અડેલમાં એ બ્રાહ્મણીને નામ સંભળાવે છે. પછી તેઓ કૃપા કરીને તેને બ્રહ્મ સંબંધ કરાવે છે. તેમને વિનંતી કરે છે કે મહારાજ, મારો દિવસ ઘરમાં વીતતો ના હોય, કંઈક ટહેલ મને આપો. ત્યારે તેઓ કૃપા કરીને એને શ્રી નવનીત પ્રિયાજીની રસોઈમાં પરચારગી કરવા કહે છે. તે શ્રી નવનીત પ્રિયાજીના ખાસા વાસણ માંજે, રસોઈમાં પરચારગરી કરે છે. તે એક દિવસ દાળના વાસણમાં અંદર કાળો દાગ તેનાથી ને રહી જાય છે. એની જાણ તેને થતી નથી કે મારાથી એમાં અંદર ડાઘ રહી ગયો છે એમ. બીજે દિવસે રસોઈ થઈ શ્રી ગુસાઈજી રાજભોગ ધરે છે. ત્યારે શ્રી નવનીત પ્રિયાજી એને કહે છે કે કાલે દાળના પાત્રમાં ડાઘ રહી ગયો હતો, તેથી બધી રસોઈ છવાઈ ગઈ, અભડાઈ ગઈ, તો પરચારગી વાસણ સારા માંજતી નથી. તે શ્રી ગુસાઈજી બધી સામગ્રી લઈ અને ગાયોને મૂકી દે છે. પછી તત્ક્ષણ બીજી સામગ્રી સિદ્ધ કરી અને મંગળાથી રાજભોગ સુધી પહોંચે છે. શ્રી નવનીત પ્રિયાજીને અનુસર કરાવીને શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં પધારે છે અને આ પરચારગણીને બોલાવી અને વ્રજવાસીઓને આજ્ઞા કરી કે આ બ્રાહ્મણીને પાર ઉતારી લાવો. એટલે એ કહે છે કે રાજ, મારો અપરાધ શું છે? તેઓ કહે છે કે કાલે દાળના ઠામમાં કાળો ડાઘ રહી ગયો હતો, તે વાસણ તે સારી રીતે નહોતા માંજ્યા. એટલે એ કહે છે કે અજાણતામાં કાળો ડાઘ રહી ગયો હશે, એનું શું કરું કે હું? આખી વાત સાંભળીને શ્રી પ્રભુ છે એ પરચારગી પર ખૂબ જ ખીજાય છે અને વ્રજવાસીઓને તેને અડેલના ઘાટ પર હમણાં જ છે ઉતારી આવો એવી આજ્ઞા કરી છે. તો અહીંયા એવું દેખાડ્યું કે વૈષ્ણવે ગુરુ સમક્ષ દીનતાથીને બોલવું. અપરાધ ભય માનીને વ્રજવાસી અડેલના ઘાટ પર તેને નાવમાં બેસાડીને પછી પાર ઉતારી આવે છે. આમ છતાં તેને શ્રી ગુસાઈજી પર લેશ માત્ર દોષ બુદ્ધિ થતી નથી. તે સ્વગત એવું કહે છે કે પ્રભુ છે ભાઈ, ફરી કૃપા કરીને મને બોલાવશે, કેમ કે પ્રભુ પોતાના જીવને સર્વથા છોડતા નથી. પછી તે મનોમન એવું વિચારે છે કે હવે ગુજારો હું કેમ કરીશ. પછી તે ઘાટ પર એક છાપરી છાવાવા દીધી એને, અને ત્યાં બળદ ગાય બધાય આવે છે. એટલે છાણ ખૂબ થાય. ત્યાં છે એ છાપરી છવાવી એટલે બધાય છે બળદ આવે, ગાય આવે ને છાણી ખૂબ થાય, જેના એ છાણા થાપે છે. અને ઘાટ પર આવતા જતા કોઈ ભલા માણસ પાસે તે લોટ માગીને ગુજારો કરે અને ઝૂંપડીમાં એ રહે. રાત દિવસ શ્રી ગુસાઈજીના ચરણ કમળનું તે સ્મરણ કરે છે. કેટલાક દિવસોમાં તો છાણાનો ખડકલો થઈ ગયો. વૈષ્ણવ એટલા છાણા એને ભેગા કર્યા. તો ઘાટ પર તે ઝૂંપડીમાં રહે છે, ગાય બળદના છાણા છે એ થાપે છે, આવતા જતા ભલા માણસો પાસે એ લોટ માગી અને ગુજારો કરે છે. આટલું કષ્ટ પડવા છતાંય શ્રી ગુસાઈજી પ્રત્યે એ દોષ બુદ્ધિ રાખતી નથી
અને રાત દિવસ એમના ચરણ કમળનું જે સ્મરણ કરે છે. અને તેને મનમાં એવી આશા છે કે પ્રભુ છે ક્યારેક તો કૃપા કરીને ફરી તેને બોલાવશે. આમ દ્વેષ બુદ્ધિ વગર અને આ આશાના સહારે તે દિવસો પસાર કરે છે. તેના પર આવી પડેલા દુઃખથી તેનું મન છે વિચલિત થતું નથી. અહીંયા શ્રી ભાગવતજીનો શ્રીમદ ભગવદ્ ગીતાનો જે શ્લોક છે કે સુખે દુઃખે સમે કૃતે લાભા લાભો જયા જયો, અર્થાત સુખમાં કે દુઃખમાં, લાભમાં કે ગેરલાભમાં અને જય કે પરાજયમાં માણસે છે એ સમાન સમ્યક બુદ્ધિ રાખવી, એ વાત આપણને અત્યારે યાદ આવી જાય. તો એક દિવસ એક વ્રજવાસીને શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે છાણા નથી એટલે નાવ લઈને પ્રયાગ જઈને છાણા લઈ આવો કે, અને દામ છે એ ચૂકવી દેજો. ત્યારે વ્રજવાસી મોટી નાવ લઈ અને પાર જાય છે. એને જોઈ અને બ્રાહ્મણીને એવું લાગે છે કે શ્રી ગુસાઈજીનો સેવક છે આ એમ, એટલે તે તેને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે. અને નાવ લઈને ક્યાં જાઉં છો એમ એને પૂછ્યું. એ કે છાણાની જરૂર હોવાથી હું આ લઈને નાવ લઈને જાઉં છું એમ એને કીધું. તેથી શ્રી ગુસાઈજી કે મને પ્રયાગ મોકલો છે અને પ્રયાગ જઈ અને છાણા હું લઈ આવીશ કે. ત્યારે બ્રાહ્મણીએ પોતે છે છાણા થાપ્યા છે એ બધા શ્રી ગુસાઈજીના છે, એટલે એ તમે કે લઈ જાઓ, હું એમની સેવકની જ છું કે. તેથી એની વાત સાંભળી અને વ્રજવાસી ખૂબ રાજી થઈ ગયો. એ બંને મળીને નાવ છે એ છાણાથી ભરે છે અને નાવ આખી ભરાઈ જાય છે. પણ છાણા તો ઘણા બધા બાકી રહ્યા છે. ત્યારે બ્રાહ્મણી કહે છે કે છાણા મૂકી આવીને ફરી એકવાર નાવ લઈને આવજો કે. ત્યારે બધાય છાણા ત્યારે છે એ પૂછશે, તાલગી તો નહીં મેળાવે. તે કહે છે કે એ વાત બરાબર છે. પછી નાવ પાર લઈ જઈને 5-7 માણસોને સાથે લઈને તે છાણા ઉપાડી લઈ આવે છે. ત્યારે તેને શ્રી પ્રભુ એવો પ્રશ્ન કરે છે શ્રી ગુસાઈજી કે આ વેળા છાણા ખૂબ સરસ છે આ વખતે, અને તું નાવ આટલી જલ્દી લઈ આવ્યો, એટલી વારમાં છાણા લઈને આવી ગયો, તને ક્યાંથી મળ્યા છાણા? ત્યારે તે પેલી બ્રાહ્મણીના દંડવત એને કહે છે કે આ બ્રાહ્મણીએ તમને દંડવત કર્યા છે. મહારાજ, પેલી પરચારગણીને આપે પાર ઉતરાવી હતી તે ઝૂંપડી બનાવીને પેલે પાર બેઠી છે, અને એ ઘણા ઘાટ ઉપર છે એ લોકોની અહીંયા અવર જવર રહે છે, જેવો પાસે એ લોટ માંગીને ગુજારો કરે છે કે. અને ઘાટ ઉપર જે કઈ ગાય ભેંસ બળદ ઘણા આવે એના પછી છાણા થાપે છે કે એમ. તો જેના તે છાણા થાપે છે, જે કઈ છાણ ભેગું થાય એટલે, તો મને કહ્યું કે આ બધા છાણા શ્રી પ્રભુના છે અને હું એની દાસી છું, એટલે તું લઈ જા કે. એટલે નાવ ભરીને હું છાણા લઈ આવ્યો છું, અને એક નાવ ભરાય એટલા હજી બીજા છાણા થશે કે. તે બ્રાહ્મણીએ કહ્યું છે કે આ નાવ છે એ લઈ જા અને ફરીથી આવજે. આ સાંભળી શ્રી ગુસાઈજી હવે બ્રાહ્મણી પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તો અહીંયા ખાસ વાત તો વૈષ્ણવો એ છે કે શ્રી ગુસાઈજીને છાણા ખૂબ સરસ લાગે છે. આ છાણા શ્રી બ્રાહ્મણીએ શ્રી ગુસાઈજીના ચરણ કમળોનું સ્મરણ કરતા કરતા થઈ પાતા. છાણા ખૂબ સરસ એટલે થયા છે. અને કહેવાનું તાત્પર્ય એ છે કે પ્રભુના ચરણ કમળનું ધ્યાન કરવા સાથે જે કાંઈ કરો તે સારું જ થાય છે. વળી બ્રાહ્મણીને પોતાને પાર ઉતારવા શ્રી ગુસાઈજી વ્રજવાસીઓને આજ્ઞા કરે છે, છતાંય તેને દર્શન છે તેમના પ્રત્યે દોષ વૃદ્ધિ નથી, દ્વેષ ભાવ પેદા થતો જ નથી. તેથી તે વ્રજવાસી છે એને પોતે શ્રી પ્રભુની દાસી હોવાનું અને આ બધાય છાણા છે એ શ્રી ગુસાઈજીના હોવાનું કહે છે. અને એથી જ વ્રજવાસીની આ વાત સાંભળી અને તેઓ આ બ્રાહ્મણી પર ખૂબ જ પ્રસન્ન થાય છે. વળી એક ખાસ નોંધપાત્ર મુદ્દો વૈષ્ણવો એ છે કે એ જમાનામાં ગેસ હતા નહીં, જેથી બળતણ તરીકે લાકડા, છાણા અને કોલસા જ વપરાતા હતા. જો વૈષ્ણવો એ દ્વેષ બુદ્ધિ કરતી નથી, કેમ કે એને દ્વેષ બુદ્ધિ નથી, એટલે કે એક રસ ભાવ છે એને, એટલે અહીંયા શ્રી ગુસાઈજી એના પર પ્રસન્ન થયા છે. તો પછી શ્રી પ્રભુ તેને બોલાવવા વિચાર કરે છે. તેઓ વ્રજવાસીને ફરી નાવ લઈને જવાનું, નાવમાં છાણા ભરીને પેલી બ્રાહ્મણીને બેસાડીને લઈ આવવા કે છે. અને પછી એ ઘરમાં છાણા મૂકીને નાવ લઈને પાર જઈને પેલી બ્રાહ્મણીને શ્રી ગુસાઈજી તારા ઉપર કે પ્રસન્ન થયા છે અને તને બોલાવી છે એમ કે છે. એ સાંભળીને ખૂબ જ રાજી થાય છે. અને પછી બધાય છાણા છે નાવમાં ભરીને પોતાના શ્રી ઠાકોરજીને નાવમાં પધરાવીને તે નાવમાં બેસે છે.
અને નાવ પાર આવે છે. ત્યારે શ્રી ગુસાઈજી ઉત્થાપન સમયે સ્નાન અર્થે પધાર્યા હોય છે અને આ બ્રાહ્મણી ત્યારે ખૂબ આતુરતા સાથે જલધરામાં આવી અને તેમને દંડવત કરે છે અને એની આંખો વરસી રહી છે અને તે અવાક બની ગઈ છે. તેની આવી દશા જોઈને શ્રી પ્રભુને તેના પર ખૂબ જ દયા આવે છે. તેઓ પોતાના શ્રી હસ્તથી તેનો હાથ પકડીને તેને ઊભી કરીને, તારો અપરાધ તો નજીવો હતો કે, અને સજા તો તને ઘણી બધી થઈ છે કે, પણ તું ધન્ય છે કે તે આવી ધીરજ રાખી, એમ છે શ્રી ગુસાઈજી એમને કહે છે. અને તે તેમને દીનતાથી અરજ કરે છે કે મહારાજ, મારો અપરાધ તો ઘણો મોટો હતો, બધી સામગ્રી છોવાઈ ગઈ અને પ્રભુને વિલંબ થયો, પરંતુ આપ તો પરમ દયાળુ છો, તેથી થોડાકમાં જ મારો અપરાધ તમે દૂર કર્યો. તેની વાત સાંભળી અને તેઓ ખૂબ જ પ્રસન્ન થયા છે. તો અહીંયા એવું દેખાડ્યું વૈષ્ણવો કે જીવે પોતાના જરા સરખા દોષને પણ ખૂબ મોટો કરીને જાણવો જોઈએ, તો દીનતા થાય. વળી ભિક્ષા છે એ સજાને અનુગ્રહ કૃપા રૂપે જાણવી. પછી શ્રી ગુસાઈજી તેને પોતાનું ચરણામૃત આપે છે અને જટ નાઈને સેવામાં લાગી જવાની અને સેવા બંને વાર છે સાવધાનીપૂર્વક કરવાની એને આજ્ઞા કરે છે. અને તેમના શ્રીમુખના વચન છે એ સાંભળીને તે ખૂબ જ રાજી થાય છે. એ દિવસથી તે મનમાં ભય રાખીને ખૂબ જ પ્રેમથી હવે સેવા કરવા લાગે છે. શ્રી નવરત પ્રિયાજી પણ તેને થોડાક જ દિવસોમાં સાનુભાવ દેખાડવા લાગે છે. તો મનમાં ડર રાખીને ખૂબ પ્રેમથી સેવા કરવાથી ને શ્રી ઠાકોરજી છે એ સાનુભાવ જતાવે છે. એક દિવસે સેન ભોગમાં દૂધમાં બુરું થોડુંક ઓછું પડે છે. ત્યારે શ્રી નવનીત પ્રિયાજી બ્રાહ્મણીને કહે છે કે આજે સેન ભોગના દૂધમાં બુરું છે થોડુંક ઓછું હતું. તેમની આ આજ્ઞા સાંભળીને તે ત્યારે જ મધરાત્રે શ્રી ગુસાઈજી પાસે જઈ અને તેમને વિનંતી કરે છે કે મહારાજ, આજે સેન ભોગના દૂધમાં બુરું થોડુંક ઓછું હતું. શ્રી નવનીત પ્રિયાજીએ આ રીતે આજ્ઞા કરી છે. તો એ ભંડારીજીનો દોષ છે. ત્યારે શ્રી ગુસાઈજી તે જ સમયે ભંડારીને આજ્ઞા કરે છે કે આજે સેનભોગના દૂધમાં બુરું થોડુંક કેમ કર્યું? એટલે ભંડારી તેમને વિનંતી કરે છે કે મહારાજ, ઉજળું બુરું થોડુંક જ રહ્યું હતું અને 4 પૈસા ભાર જ ઘટતું હતું, તે હવે સવારે મંગાવી લઈશ. ત્યારે શ્રી પ્રભુ તેને ખીજાઈને કહે છે કે આજ પછી પૈસા ભાર પણ ઓછું કરશો નહીં. 4 પૈસા ભારની ક્યાં વાત કરો છો? ભંડારી સવિનય જણાવે છે કે મહારાજ, આજ પછી નેમમાં ઓછું ક્યારે પણ હું નહીં કરું. આમ શ્રી નવનીત પ્રિયાજી આ બ્રાહ્મણી પર ખૂબ જ પ્રસન્ન રહે છે. તો શ્રી ઠાકોરજીની સેવામાં કે તેમને ભોગ ધરવામાં કોઈ ચીજની ઉણપ હોવી જોઈએ નહીં કે કોઈ ચીજ ઘટતી હોવી જોઈએ નહીં. દરેક વસ્તુ પ્રમાણસર હોવી જ જોઈએ. એ મહત્વનો મુદ્દો અહીંયા વ્યક્ત કરવામાં આવ્યો છે. આ વાર્તાનો આશય એ છે કે સેવા ભય અને પ્રેમ સહિત કરવી, ગુરુ પર દોષ બુદ્ધિ સર્વથા કોઈ દિયે ન કરવી. આ બ્રાહ્મણી શ્રી ગુસાઈજીની આવી પરમ કૃપાપાત્ર ભગવદીય હતી, એટલે એની વાર્તાનો તો કોઈ વૈષ્ણવ પાર નથી, તે ક્યાં લગી કરવી. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, તમને આ વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય, કોઈ સારી સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ પ્રાપ્ત થતો રહે. હજુ સુધી વૈષ્ણવો આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમને પુષ્ટિ માર્ગીય સત્સંગો રોજે રોજ અવિરતપણે છે પ્રાપ્ત થતા રહેશે. સાથે સાથે બપોરના 2 વાગે રોજે લાઈવ સત્સંગ કરીએ છીએ એનો આનંદ મળશે. રોજ રાત્રિના 9:30 વાગ્યે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ, એનો પણ તમે આનંદ છે એ મેળવી શકશો. એટલે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.